હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ સરળતાથી બની જાય એવા ઘઉંના પાપડની રેસીપી। આ પાપડને તમે પહેલી વાર બનાવતા હોય તો આ વિડિયોને એન્ડ સુધી જોજો। જો તમે પાપડને આ રીતે બનાવશો તો પાપડ ફાટશે પણ નહીં અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે। તો ચાલો એકદમ સહેલી રીતે ઘઉંના પાપડ બનાવવાનું શરૂ કરીએ। ઘઉંના પાપડ બનાવવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધું છે। એની અંદર 2 કપ પાણી એડ કરીશું। હું અહીંયા આ 1 કપ ભરીને ઘઉંનો લોટ લેવાની છું, એટલે 1 કપ ઘઉંના લોટની સામે 2 કપ પાણી એડ કરીશું। આપણે અહીંયા જે વાસણ ભરીને ઘઉંનો લોટ લેવાના હોય એનાથી 1.5 ગણું આપણે પાણી લેવાનું છે। હવે સ્વાદ પ્રમાણે મીઠું, હું અહીંયા 1 ચમચી મીઠું એડ કરું છું અને 1 ચમચી મરચાંની પેસ્ટ। અહીંયા તમારે જે પ્રમાણે પાપડને તીખા કરવા હોય એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો। હું પાણીને ઉકળવા દઈશું। પાણી બરાબર ઉકળી ગયું છે, 5-1 મિનિટ જેવું થઈ ગયું છે। પાણીને આપણે અહીંયા બરાબર ઉકાળવાનું છે, તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે। હવે એની અંદર 1 ચમચીથી ઓછો પાપડ ખાર એડ કરીશું। અડધી ચમચી આખું જીરું એડ કરીશું। હવે મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે, 2 કપ પાણીની સામે 1 કપ ઘઉંનો લોટ લીધો છે। જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે। હવે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને આ રીતે વેલણની મદદથી હલાવતા જઈશું, એટલે ગાંઠા વધારે ન પડે। તો આ રીતે હલાવતા જઈશું। અત્યારે ગેસની ફ્લેમ આપણે થોડી વાર માટે હાઈ રાખીશું। હવે આ રીતે હલાવતા રહીશું। ખીચું આ રીતનું થઈ ગયું છે। ખીચું વધારે કડક ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે ખીચું કડક થઈ જશે તો પાપડ છે એ ફાટી જશે અને સોફ્ટ નહીં બને। એટલા માટે આ રીતનું થોડું ઢીલું ખીચું હશે તો પાપડ ખાવામાં સોફ્ટ થશે। હજી ધીમે ધીમે ઠંડુ પડશે એમ ઠીક થતું જશે। એટલે હવે આ રીતે ગેસની ફ્લેમ લો રાખીને મેં આ રીતે મિક્સ કરી લીધું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર 5-10 મિનિટ માટે આપણે આ રીતે હલાવતા રહીશું। હવે આની અંદર થોડું તેલ નાખીને આપણે લોટને આ રીતે મસળી લઈશું, એટલે ઠંડુ પણ પડી જાય અને લોટ મસળાઈ જાય। એટલે હવે થોડું તેલ એડ કરીશું। તો હવે અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને મસળી લઈશું। આ રીતે મસળી લઈશું। લોટ ગરમ છે એટલા માટે આપણે ચમચીની મદદથી આ રીતે મસળશું। ઠંડો પડે પછી આપણે બીજા વાસણમાં કાઢવાનો છે, એટલે થોડી વાર માટે આપણે આ રીતે મસળતા રહીશું, એટલે ખીચું ઠરી જાય। હવે મેં અહીંયા તેલ લગાવીને થાળી રાખેલી છે, એમાં ખીચું કાઢી લઈશું। ચમચાની મદદથી આ રીતે આપણે લોટને મસળી લઈશું, ગરમ છે એટલે। તો અહીંયા આપણે જેમ આ ખીચું મસળશું એમ જ આપણા પાપડ સારા થશે। જેમ વધારે મસળશું એમ આપણા પાપડ ફાટશે નહીં અને ખાવામાં સોફ્ટ બનશે। એટલે ખીચું છે આપણે વધારે મસળવાનું છે। ખીચું થોડું ઠંડુ પડી ગયું છે। હવે હાથની મદદથી આ રીતે મસળી લઈશું। ચીપકી જાય તો આપણે અહીંયા તેલવાળો હાથ કરીશું, આ રીતે મસળી લઈશું। લોટ મસળાઈ ગયો છે। હવે આપણે લોટને બાફીશું। તો લોટને બાફવા માટે મેં અહીંયા નાની ડીશ લીધી છે। હવે એને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે, તો એના પર લુવા રાખીને આપણે બાફી લઈશું। આપણે અહીંયા આ રીતના નાના નાના લુવા કરીને લોટને બાફવાનો છે। જો તમારે એક સાથે બધો લોટ બાફવો હોય તો તમે એ રીતે પણ બાફી શકો, પણ આ રીતે નાના નાના લુવા કરીને બાફીશું તો એકદમ બરાબર બફાઈ જશે। તો આ રીતના નાના નાના લુવા કરીને ડીશમાં રાખી દઈશું। આ રીતના મેં અહીંયા લુવા બનાવી લીધા છે। હવે આપણે ગરમ પાણી મૂકીને બાફી લઈશું। તો મેં અહીંયા ખીચુંને બાફવા માટે ગરમ પાણી મૂકી દીધું છે। પાણી ઉકળે પછી આપણે
આની અંદર ડીશ રાખીશું। પાણી ઉકળી ગયું છે, હવે એના પર કાણાવાળી ડીશ રાખીશું અને એની પર આપણે આ લુવા બનાવેલા છે એ રાખીશું। હવે ઢાંકી દઈશું। હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું આપણે અત્યારે અને ઢાંકીને 15 મિનિટ આપણે બફાવા દઈશું। ખીચું બફાઈ ગયું છે, આ રીતનું થઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે અહીંયા ખીચું બફાઈ ગયું છે તો આપણે તેલવાળો ગ્લાસ કરીને ફરીથી મસળી લઈશું। ગરમ છે એટલે આ રીતે ગ્લાસથી મસળી લઈશું તેલ લગાવીને। ખીચું મસળાઈ ગયું છે, હજી થોડું થોડું ગરમ છે તો હવે અહીંયા તેના માટે મેં બટર પેપર લીધું છે, એના પર તેલ લગાવી દઈશું। હવે ખીચું આમાં રાખી દઈશું અને આ રીતે રાખીશું। આપણે પાપડ બનાવીએ ત્યારે આમાંથી એક એક લુઓ લઈને આપણે બનાવતા જઈશું અને આ રીતે ઢાંકીને રાખીશું। આ રીતે ઢાંકીને રાખીશું। તો હવે આપણે પાપડ બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા પાટલી લીધી છે, એના પર તેલ લગાવી દઈશું। હવે એના પર બટર પેપર રાખીશું। જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે અહીંયા કોઈ પણ પ્લાસ્ટિકનું કાગળ લઈ શકો। હવે એના પર થોડું તેલ લગાવી દઈશું। હવે આપણે લોટમાંથી એક પાપડ બને એટલો લુઓ લઈશું। ફરીથી ઢાંકી દઈશું લોટને આ રીતે। હવે લુઓ ગોળ બનાવી લઈશું। આ રીતનો એકદમ ગોળ લુઓ બનાવી લઈશું અને હવે વણી લઈશું। હવે આ લુઆ પર ફરીથી બીજું બટર પેપર લગાવીશું। હવે વણી લઈશું। તો હવે આપણે હળવા હાથે પાપડને વણી લઈશું। આપણું ખીચું છે એકદમ સોફ્ટ છે એટલે આપણે આ રીતે હળવા હાથે પાપડ વણવાનો છે। આ રીતે આપણે પાટલી ફેરવતા જઈશું। બધી બાજુથી એક સરખું લેયર રહે એ રીતે આપણે વણવાનો છે। આ રીતે વધારે જાડોય નહીં અને વધારે પતલો નહીં, એવી રીતનો વણવાનો છે। પાપડ આ રીતનો વણાઈ ગયો છે। હવે ઉપરનું જે બટર પેપર છે એ કાઢી લઈશું આ રીતનો। તો હવે આપણે સૂકવી દઈશું। તો આ રીતે આપણે બટર પેપર લઈને જ લેવાનો છે પાપડને આ રીતે। તો હવે સૂકવી દઈશું પંખા નીચે। હવે વણેલો પાપડ લઈને આપણે આ રીતે સૂકવી દેવાનો છે। આ રીતે પાપડ નાખીને પછી આપણે કાગળને આ રીતે લઈ લેવાનો છે। તો આવી રીતે હવે આપણે બધા પાપડ વણી લઈશું। તો આ રીતે આપણે બધા પાપડ વણી લઈશું। તમારે અહીંયા પાપડની સાઈઝ જે પ્રમાણે રાખવી હોય નાની મોટી એ રાખી શકો તમે। તો સૂકવી દઈશું હવે। પાપડને હવે આપણે બીજી બાજુ ફેરવી લઈશું। આ રીતે પાપડને હળવે હાથે ફેરવી લઈશું એટલે પાપડ તૂટે નહીં। તો આ રીતે આપણે બધા પાપડને ફેરવી લઈશું બીજી બાજુ એટલે બંને બાજુથી સુકાઈ જાય। પાપડને સૂકવેલા હતા તો પાપડ સુકાઈ ગયા છે આ રીતના। તો મેં પંખા નીચે સૂકવેલા હતા 5 કલાક માટે, પછી મેં તડકામાં 2 કલાક સૂકવી લીધેલા છે એટલે આ રીતના એકદમ સરસ પાપડ સુકાઈ ગયા છે। તો હવે આ પાપડને તમે 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો। તો હવે આપણે એક પાપડને શેકીને અને તળીને જોઈ લઈએ કે કઈ રીતના તૈયાર થાય છે પાપડ। તો એક પાપડને આપણે શેકી લઈશું। આ રીતે શેકી લઈશું। આ રીતે ફટાફટ ફેરવીશું એટલે બળે નહીં।
આ રીતનો પાપડ શેકી લીધો છે। હવે તળીને જોઈ લઈશું। તો પાપડને તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે, તળી લઈશું। તો એકદમ સરસ પાપડ ફૂલી ગયો છે। તો આ રીતનો તળેલો અને શેકેલો પાપડ ખાવામાં સરસ લાગે છે।